श्री सद्गुरु करुणामूर्ति सद्गुरु श्रीमद् राजचंद्र प्रभु। राजकृपालु देव कृपालु परम कृपालु श्री सद्गुरु। राजकृपालु देव कृपालु परम कृपालु श्री सद्गुरु। जय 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 श्री राज प्रभु, जय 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 श्री सद्गुरु। जय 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 श्री राज प्रभु, जय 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 श्री सद्गुरु करुणामूर्ति सद्गुरु श्रीमद् राजचंद्र प्रभु। શાસનના શણગાર, દિવ્યતા અખંડ અપાર એવા ચરમ તીર્થપતિ ભગવાન મહાવીર સ્વામીના પવિત્ર ચરણ કમલમાં પરમ પ્રેમે વંદના. જેઓની ઉચ્ચ આત્મદશા અને અજોડ પ્રભાવક યોગમાં જગતની સર્વ શક્તિઓ સમાય છે એવા પરમ કૃપાળુ દેવના આત્મવિહારી ચરણ કમલમાં અનન્ય ભક્તિથી વંદના. પ્યોરિટી અને સેલિબ્રેશનથી ભરપૂર જેઓના પવિત્ર સાનિધ્યમાં દરેક દિવસ પર્વ બની જાય છે, જેઓના વ્યક્તિત્વમાં એક મદલનો પ્રેમ અને શક્તિ સ્વરૂપની ડિસિપ્લિન એક સાથે અનુભવાય છે, એવા સજાત્મ સ્વરૂપ નિર્ગ્રંથ પરમ ગુરુ સદગુરુદેવના બહુહારી ચરણ કમલમાં પરમ સમર્પણ ભાવે વંદના. મિત્રો, ગઈકાલના સત્સંગમાં લૌકિક લાગતા અનુષ્ઠાનોને પૂજ્ય ગુરુદેવશ્રીએ એવો અલૌકિક દ્રષ્ટિકોણ આપ્યો કે આપણે ખરેખર એ અહેસાસ કરી રહ્યા હતા કે જો સદગુરુએ પ્રદાન કરેલ દ્રષ્ટિ દ્વારા જોવામાં આવે તો દરેક વાત આપણને માત્ર અને માત્ર આત્મહિતના પોષણનું કારણ બને છે. આપણે શક્તિને દેવીનું સ્વરૂપ કેમ આપવામાં આવે છે તેના મર્મ અવધાર્યા તથા માં સરસ્વતી અને માં લક્ષ્મી રૂપી પ્રતીકનો પરમાર્થ સમજ્યા. અને આજે કાળી ચૌદશના દિવસે આપણે માં કાલીના પ્રતીકનું રહસ્ય આપણા પ્રત્યક્ષ શ્રી સદગુરુદેવ પાસે સમજી ધન્ય થઈશું. કાળી ચૌદશના દિવસે મંત્ર જાપનું મહાત્મ્ય છે અને આ જ દિને પૂજ્ય શ્રી લલ્લુજી મુનિએ પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીને મંત્ર દીક્ષાનું દાન કર્યું હતું. તો આજે આપણે પણ સત્સંગ પછી 3 મંત્રના 36 માળાના જાપના અનુષ્ઠાનમાં જોડાઈશું. વળી પૂજ્ય ગુરુદેવશ્રીએ જણાવ્યું હતું કે દિવાળીના દિવસથી 50મા દિવસે ધરમપુર તીર્થ અષ્ટાનિકા પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થનાર છે, તો તે માટે સજ્જ થવા આપણે એક જપ યજ્ઞમાં જોડાઈ શકીએ છીએ. તે માટે દિવાળીથી એટલે કે કાલથી દરરોજ 2 માળા કરવાની રહેશે. ઓમ રીમ શ્રીમ અરહમ શ્રી મહાવીર સ્વામીને નમઃની 1 માળા અને ઓમ શ્રી પરમ કૃપાળુ પાદાભ્યામ નમો નમઃની 1 માળા. આ બંને મંત્રો મિશનની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. આશ્રમમાં બેસતા વર્ષથી આ જાપ સાંજની સભામાં સામૂહિકપણે કરીશું. તદુપરાંત આયંબિલની ગ્લોબલ ચેન્જ ઉપરાંત આશ્રમમાં રોજ 1 આયંબિલ અને 1 ભાવિક દ્વારા જીન મંદિરમાં નવ સ્મરણની આરાધના કરવામાં આવશે. આયંબિલ કરવા માટે આશ્રમના પોર્ટલ પર ફોર્મ ભરી શકાશે અને આત્માર્પિત મિતાજી દ્વારા તમારો સંપર્ક સાધવામાં આવશે. અને કાલે દિવાળીની રાત્રે 7:30 થી 10 આપણે પૂજ્ય ગુરુદેવશ્રીના સત્સંગ, ચોપડા પૂજન તથા મહાવીર પ્રભુના નિર્વાણ કલ્યાણકની આરાધના દ્વારા ભાવની અભિવૃદ્ધિ કરીશું. સમગ્ર દિવાળી શિબિર લાઈવ રિલે સ્પોન્સરશિપનો લાભ લેનાર ભાગ્યશાળી છે મિશનની અતિથિ સત્કાર ટીમમાં સેવા આપનાર વાનપ્લસ દંપતી મહેતા અશોક પ્રભુ, કુમુદ પ્રભુ તથા પરિવાર. દિવાળી શિબિરની દ્વિતીય સંધ્યાએ સભાના સમાપને આરતીનો લાભ લેનાર 2 ભાગ્યશાળી પરિવારો છે. આશ્રમના વિજિલન્સ ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર યુવાર્પિત શાહ આર્યન પ્રભુ તથા પરિવાર અને હૃદયાર્પિત દંપતી. મિશનની ભક્તિ ટીમમાં સેવા આપનાર 65 પ્રતિક પ્રભુ. મિશનના ઓડિયો વિડિયો ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર સ્નેહલ પ્રભુ તથા પરિવાર. આપણા સદા જાગૃત સજીવન મૂર્તિ પ્રત્યક્ષ સદગુરુદેવને હવે આત્માર્પિત મૌલિકજી આપણા સૌના અહોભાવની અભિવ્યક્તિ રૂપ તિલક કરશે. શ્રી રાજચંદ્રાળ પરમસ્ત. देव कृपालु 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 देव कृपालु
कृपालु देव कृपालु देव कृपालु देव कृपालु देव कृपालु देव कृपालु ગઈકાલે શિવ અને શક્તિ, ડિવાઇન અને ડિવિનિટી, શુદ્ધ સ્વરૂપ અને શુદ્ધ દશા, અને તે માટે જે ગુણોની પ્રાપ્તિ થવી જોઈએ, જે શક્તિનો આવિર્ભાવ થવો જોઈએ, મેનિફેસ્ટ થવી જોઈએ, એના સ્મરણ માટે શક્તિ પૂજા ભારત વર્ષમાં કરવામાં આવે છે. અને આ પર્વના દિવસોમાં 3 દેવી સિમ્બોલિક, દેવીનું સ્વરૂપ અને દેવીનું પૂજન, દેવીનું સ્વરૂપ અને દેવીનું પૂજન, આ બંને સિમ્બોલિક છે. માત્ર અને માત્ર આત્મસ્મરણ, આત્મ અનુસંધાન અને આત્મ જાગરણ અર્થે. પછી એને કઈ રીતે મુમુક્ષુતા વિનાના જીવો એને લૌકિક વ્યવહાર તરીકે કે મિકેનિકલ રિચ્યુઅલ તરીકે લઈ લીધું, એ આપણી અપાત્રતાનું દ્યોતક છે. પણ એની પાછળનો જ્ઞાનીઓનો, મુનિઓનો, ઋષિઓનો દ્રષ્ટિકોણ કેવો અદ્ભુત અને કેવો આધ્યાત્મિક છે તેના ઉપર થોડી વિચારણા કરી હતી. અને દરેક દેવીના 2 સ્વરૂપ, દરેક દેવીની આગળ કે પાછળ મા શબ્દથી આપણે સંબોધીએ છીએ. મા દુર્ગા, મા કાલી, જગદંબા એટલે જગતની અંબા, એક્સેટ્રા. તો મધરલી અને શક્તિશાળી, પાવરફુલ. સો લવિંગ એન્ડ પાવરફુલ, એ 2 ચીજ જોયા. સો માં અને શક્તિ, તું પરમ તત્વને માં તરીકે જોજે, પ્રેમમય જોજે, શક્તિશાળી જોજે. એટલે કે તારા પાપ, તારા વિકારોના નાશમાં મદદરૂપ એવી શક્તિશાળી. માં સમજીને શક્તિહીન છે એમ નહીં સમજતો, માં પણ છે ને શક્તિશાળી બી છે. એન્ડ ઇન ધ સેમ વે વી હેવ ટુ બી લવિંગ ટુ ourselves, we have to be loving at the same time discipline ourselves. કારણ કે વિકાર નાશ માટે ખાલી પ્રેમ નહીં ચાલે, ઇન્ટ્રોસ્પેક્ટ કરવા માટે પ્રેમની જરૂર છે, ક્લેરિટી માટે પ્રેમની જરૂર છે. પરંતુ એના પછી જે કામ કરવાનું છે એના માટે યુ વિલ નીડ ધેટ સ્ટ્રિક્ટનેસ, યુ વિલ નીડ ધેટ શક્તિ, યુ વિલ નીડ ધેટ પાવર. એટલે માને પૂજે, દેવીને પૂજે તો પણ માં અને શક્તિ રૂપે પૂજે. અને એ જ રીતે તારી પોતાને પણ તું માની જેમ પ્રેમ કરજે, અન્યને પણ માની જેમ પ્રેમ કરજે, ટોલરેટ કરજે, એક્સેપ્ટ કરજે. અને એની સાથે ખરાબ વિચાર, ખરાબ કર્મ એના નાશ માટે એટલો જ શક્તિશાળી બનજે. માં સરસ્વતી, being the power of discerning and deciding, clarity and creativity, not confused, firm and convinced in your decisions. Not confused, firm and convinced. Not getting influenced by others' opinion. Not asking for others' opinion to decide. કોઈ ઇન્ફોર્મેશન જોઈને પૂછો એ અલગ વાત છે. તમને શું લાગે છે, મારે શું કરવું જોઈએ એમને.
આ શક્તિ જો તારામાં ન હોય તો પરમાર્થ માર્ગે તારી પ્રગતિ થવી ડિફિકલ્ટ છે. So not asking for others' opinions and views so that you don't go wrong. Rather, not even regretting your decisions. You are ready for the consequences. મેં આમ વિચારીને આ ડિસિઝન લીધું છે. That does not mean a right decision will have no consequences. I have taken a right decision. But that does not mean કે એના કંઈક બીજા consequences નહીં હોય. But I am ready for it. But I am firm in my decision. હું બ્રહ્મચર્ય લઉં પછી વિકારો મને નડે તો મેં કીધું આ ખોટું ડિસિઝન તો નથી લેવાયું. નો આઈ એમ રેડી કે આ આવશે અને હું એનો સામનો કરીશ. આઈ વિલ વિથસ્ટેન્ડ ઇટ. તે લગ્ન કરવાનું ડિસિઝન લીધું તો થોડા ક્લેશો બી થશે. યુ હેવ ટુ બી રેડી કે ઇટ્સ અ પેકેજ. અને હાઉ આઈ શુડ વર્ક ઓન માય સેલ્ફ એન્ડ હાઉ આઈ શુડ વર્ક ઓન માય રિલેશનશિપ એન્ડ I will accept. So far. You need to be guided by intellect, not only intellect, divine intellect, because હવે તારી બુદ્ધિમાં ખાલી સદગુરુ જ છે. So actually બુદ્ધિને ફોલો નથી કરતા તમે સદગુરુને ફોલો કરી રહ્યા છો. કારણ કે બુદ્ધિમાં સદગુરુ છે એટલે સદબુદ્ધિ પ્રજ્ઞા. In the same way we said માં લક્ષ્મી એમના સ્વરૂપ સંબંધી વાત કરી. But it's basically the power of cooperation, સહયોગ શક્તિ. છે તો નામ લક્ષ્મી પણ લક્ષ્મી પ્રાપ્ત કરવાના સંદર્ભમાં નહીં. લક્ષ્મી ભેગું કરવાની, સેવ નહીં, સ્પેન્ડ નહીં, ગિવ. મને રસ્તામાં when I was traveling મને વિચાર આવ્યો કે બધે આપણે પેલા પર્વ આવે એટલે દિયા, ગુજરાતીમાં દીવો, હિન્દી મેં દિયા, દીવા પ્રગટાવે. આ મને એક સરસ પરમાર્થ આવ્યો. દીવો તો બરાબર છે, લેમ્પ કોડિયું, ફ્લેમ જ્યોતિ આટલી પાસે પાસે છે પણ બંને જુદી છે. એક મૃન્મય છે, એક ચિન્મય છે. એમ દેહાત્માની ભિન્નતા બતાવનારું આ પ્રતીક છે. એ તો આપણે જાણતા હતા. મને એક બીજો ભાવ સૂજ્યો. I was talking to someone and he said કે દિયા, હિન્દીમાં વાત કરતા, દિયા દિયા દિયા, પ્રેમ દિયા, સન્માન દિયા, give and give. That is what Lakshmi Devi teaches. Both hands giving. એક હાથથી ગોલ્ડ કોઇન્સ, બીજા હાથથી એક હાથથી જ્ઞાન, કારણ કે ધન જ્ઞાન, અને બીજા હાથથી blessings. All our thoughts and all our actions, આપણા દરેક વિચાર અને કર્મ is Sadguru's blessings. So giving us જ્ઞાન અને to abide by that જ્ઞાન, એના માટે blessings બી. So ધનવાન તો તે જ છે કે જે બીજાને સહયોગ, ચેરિટી, ધનવાન. આટલી વાત કરીને આજે છેલ્લી અંતિમ દેવી, કાલે તો દિવાળી. કાળી ચૌદસ કહેવાય આજે. કેમ? કારણ કે વેરી ડાર્ક નાઇટ. કાળી, દરેક નાઇટ કાળી જ હોય. નો, કારણ કે મહાકાલીનું પૂજન થાય છે આજે. દેવી બોલો, માતા બોલો, પણ મા કાલી અથવા તો મહાકાલી અથવા તો ફોટો કાઢવો હોય તો કાઢજો. પણ આમ ગભરાઈ જશો, બધા ગભરાઈ જશો. મહાકાલીનું આજે હિન્દુઓ પૂજન કરતા હોય. કેમ? નરકાસુર નામનો રાક્ષસનો વધ આજે મહાકાલીએ કર્યો. જો બીજો કોઈ ફોટામાં એવું બી હશે,
કાઢી શકો તો એક રાક્ષસ આરે તો મહાકાલી દેવીએ આજે નરકાસુર નામના રાક્ષસનો વધ કર્યો ત્રિશુલથી. So Hindus celebrate it as victory of good over evil. So today is a reminder to follow the spiritual path. અંતરમાં જે કકલાટ નામનો રાક્ષસ છે, અંતરમાં છે, અને કોકના ઘરમાં પણ, કોકના ઘરમાં, કોકના અંતરમાં, ઘરમાં હોય એટલે અંતરમાં તો છે જ. અંતરમાં જે કકલાટ કે ક્લેશ નામનો રાક્ષસ છે, એને વધ કરવા માટે જે શક્તિ, વીર્ય, પુરુષાર્થની જરૂર છે, એનું સ્મરણ કરવા માટે એ મહાકાલી નામની શક્તિનું આવાહન થાય છે, એનું પૂજન થાય છે. પણ ઇટ્સ રિમાઇન્ડર ટુ ફોલો ધ સ્પિરિચ્યુઅલ પાથ ટુ ગેઇન વિક્ટરી ઓવર આર ઇનર વીકનેસીસ ઓર ઇનર એનિમીઝ. સો પુરાણોમાં તો એવી પણ કથા છે, અને ખાસ કરીને મહારાષ્ટ્રમાં તો કાળી ચૌદસ માટે એમ કહેવાય કે સત્યભામા, કૃષ્ણ's third wife, સત્યભામાએ નરકાસુર નામનો રાક્ષસનો વધ કર્યો. You want to know the story short, ekdam short? So it so happened, Aditi, who is the mother of Indra, according to the Hindu scriptures, mother of Indra Maharaj, એમના ઇયરિંગ્સ કોઈક ચોરી ગયું. કોણ ચોરી ગયું? નરકાસુર નામનો એક રાક્ષસ, અદિતિ મધર ઓફ ઇન્દ્ર, એના ઇયરિંગ્સ ચોરી ગયું. એઝ યુઝ્યુઅલ કોઈના બી તમારા ઇયરિંગ્સ જાય તો તમને કેવું ફ્રસ્ટ્રેશન થાય, હાઉ ડિસ્ટર્બ યુ બીકમ. સત્યભામા વોઝ હર રિલેટિવ, Krishna's wife Satyabhama. So she approached her for help. નરકાસુરને શોધી એનો વધ કરીને ઇયરિંગ્સ પાછા લાવવા. એન્ડ સત્યભામા, obviously with the help of Lord Krishna, આ નરકાસુરનો વધ કરે છે. પણ આ નરકાસુર એટલો ભયંકર રાક્ષસ હતો, એટલે જેને એમનો વધ કર્યો એને મહાકાલી કહેવાય. Are you understand? રાક્ષસ જેટલો મહાન એટલી શક્તિ મહાન, એટલે મહાકાલી. એટલે યુ કેન સે સત્યભામા ઓલ્સો, યુ કેન સે મહાકાલી beheaded નરકાસુર નામનો રાક્ષસ. Rukmini, the first wife of Krishna, was considered the avatar of Lakshmi, because Shri Krishna was the avatar of Vishnu. Rukmini always Lakshmi સાથે હોય, તો એ ભાવમાં પણ સાથે હોય. I'm talking of the Hindu scriptures. So Rukmini was considered the goddess of wealth, Lakshmi Devi no avatar. And Satyabhama was Bhudevi no avatar. So whatever you call it Mahakali or you call it Satyabhama in the human form, but basically it is a name of the Shakti which vanquishes the Mahan Vikar in us. એનું રૂપ જ એટલું બધું, એક તો શસ્ત્ર છે હાથમાં, શસ્ત્ર, વેપન, ત્રિશુલ. The act is of killing. And there is that Asur there, Narkasur. So what is that Shakti symbolize? That Shastra symbolizes the guno or the Shakti necessary to kill the Asur or the Vikar in us. એ બધી વાત તો બરાબર, પણ આટલું ભયંકર રૂપ કેમ છે? લક્ષ્મી દેવી વોઝ ક્વાઇટ ક્યુટ, શાંત ફેસ હતો, જોવું ગમે. આ તો ડરી જવાય એવું ફેસ.
તો કે ભયંકર રૂપ કેમ બતાવવામાં આવ્યું છે? કારણ કે જબરજસ્ત વીર્યની જરૂર પડશે, ખૂબ પુરુષાર્થની જરૂર પડશે. સો વેન વી હેવ ટુ પુટ લોટ ઓફ એફર્ટ, તે વખતે જે પ્રકારનું આપણી મુખ મુદ્રા થાય એવી જાતની મુખ મુદ્રા કાલી મામાં બતાવી છે કે યુ નીડ ટ્રીમેન્ડસ એફર્ટ ટુ કિલ યોર વિકાર્સ. શસ્ત્ર છે, એક્શન ઓફ કિલિંગ છે, અને ભયંકર રૂપ છે. સો ભયંકર રૂપ શોઝ હાઉ મચ વીર્ય, પુરુષાર્થ યુ નીડ, પ્રગાઢ પુરુષાર્થ. શસ્ત્ર મીન્સ યુ નીડ અમુક પ્રકારના ગુણોની તૈયારી હોય તો જ એ વિકાર નાશ થશે. એમને ખાલી યુ જસ્ટ અસ્પાયર કે આઈ ડોન્ટ વોન્ટ ધીસ લસ્ટ એન્ડ એંગર ઇન મી, એનાથી નહીં થાય. યુ હેવ ટુ હેવ અ પ્રિપરેશન, યુ હેવ ટુ હેવ દેટ શસ્ત્ર, meaning that ગુણ in us to kill, નાશ કરવો એ વિકાર. સો આવા રૂપ જોઈને what is expected? Ma is as loving as a mother, but she will be very, very Shaktishali when it comes to killing your inner vikars. In the same way, you have to be loving to yourself. At the same time, discipline yourself, meaning check and change. આ આપણી કોવિડના સમયની મેથડ છે, રાઇમિંગ વર્ડ્સ. આઈ ડોન્ટ નો કેટલું ચાલશે. કોવિડ ચાલશે ત્યાં સુધી ચાલશે કે એના પછી બી ચાલશે. But check and change. Check and change. Don't understand the word accept yourself in a different way. It doesn't mean જેવા છો તેવા રહો. Check and change. Don't regret, go on a guilt trip or condemn or criticize. Check, પકડાય, change. તમારા ઘરોમાં મેં એટલે કેટલા બધા બગ્સ મોકલા છે, ઇન્સેક્ટ્સ મોકલા છે કે તમારે જવાનું, જોવાનું અને પ્રેમથી એને કાઢી દેવાનું. એમાં કોઈ હિંસાની વાત આવી નહીં, કોઈ હિંસાની વાત આવી નહીં, કોઈ રડારોડની વાત આવી નહીં. Check and do what is necessary. But don't just stay, don't condemn yourself, criticize yourself, regret સાથે. Every time you are alone with yourself, you are only complaining about yourself. એમ નહીં, condemn નહીં, criticize નહીં, complain નહીં. એક્ઝામ લઈએ તો 3 C's આવતે. Don't go on complaining, હું આવો કેમ છું, આવું મેં કેમ કરું, આવું જ કેમ મારાથી દર વખતે થઈ જાય. Check and change, check and change, check and change. So you need to invoke the power. એટલે શક્તિ પૂજા, invoke the power. Actually you are telling yourself, હે જીવ હવે બસ, હવે પુરુષાર્થ કર, એક મહાકાલી જેવો પુરુષાર્થ કરી અને પેલા અવગુણનો નાશ કર. બસ. You are invoking the power of let go. Let go. Simple words, forget. Remain undisturbed. બસ. જેટલું તમે હોલ્ડ કરશો ને, your soul will become heavy. જેટલું તમે રિલીઝ કરી દેશો, પછી ગેસ હોય કે પાસ્ટ હોય, જેટલું હોલ્ડ કરશો, your body will heavy or your soul heavy. રિલીઝ કરશો તો body feels light, soul becomes lighter and purer. So let go. મહાકાલી નામની જે શક્તિ, એના માટે હું નામ આપું છું લેટ ગો શક્તિ. લેટ ગો. ડોન્ટ હોલ્ડ, લેટ ગો. છેલ્લા 4 કલાક બાકી હોય મરવાના. 8માં 5 કમ છે, હું કઈ 12માં 5 કમે તમે દેહ છોડવાના છો. તમારે જે કરવું હોય તે કરી લો.
શું કરશો તમે? બે જ ચીજ યાદ આવશે તમને. ક્ષમા માંગવી અને ક્ષમા આપવી. આ બે જ સીન્સ તમારી આંખ સામે આવશે કે મેં બહુ પહેલાને દુઃખી કર્યો છે, હું ક્ષમા માંગી લઉં. આઈ હેટેડ હિમ ઓર hurt him, I want to ask for forgiveness or give forgiveness. Ask or give. છેલ્લા 4 કલાકમાં તમે આટલું જ કરી શકશો, બીજું કઈ નહીં. સો ધીસ ઇઝ ધી આર્ટ ઓફ લિવિંગ. મરતા પહેલા આટલું તો કરી જ દેજો. આર્ટ ઓફ ડાઈંગ ઓર આર્ટ ઓફ લિવિંગ. પણ ડુ યુ થિંક એન્ડમાં આ બધું કામ રાખશું તો પોસિબલ થશે? વાય ડોન્ટ યુ મેક ઇટ ધ વે ઓફ લિવિંગ? વાય ઓનલી વેન યુ આર લિવિંગ? વાય ડોન્ટ યુ મેક ઇટ ધ વે ઓફ લિવિંગ? વાય ડોન્ટ યુ અપ્લાય ધીસ ઇન યોર લાઈફ રાઇટ નાવ ફ્રોમ કાળી ચૌદસ એટલીસ્ટ? કે હવેથી હું અકાઉન્ટ્સ ત્યારે જ ક્લોઝ કરી દઈશ. પછી કેટલા યાદ રહેશે તમને? અને એમાં બી વેદના હોય, વૃદ્ધ અવસ્થા હોય તો યાદ બી નહીં રહે. તમે બધાને મિચ્છામી દુક્કડમ, બધાને મિચ્છામી દુક્કડમ. આ તો એક નર્યો દંભ છે. જે તમને આવે એની પાસે જાઓ અને ક્ષમા માંગો, એને જ ક્ષમાપના કહેવાય. આ એક દંભ નહીં તો એક વ્યવહાર છે કે એમાં આપણે મનને તસલ્લી બી મળે કે મેં માફી માંગી દીધી. પણ તમે કશું જ માંગ્યું નથી. તમારું માન એવું ને એવું જ રહ્યું છે, તમારો ક્લેશ એવો ને એવો રહ્યો છે. ખાલી ક્ષમાનો વ્યવહાર કરીને તમે કશું જ કર્યું નથી. પણ તમે જાઓ તો તમે એમ કહો છો કે માન મરોડી, માથું નમાવી અને હું ક્ષમા માંગુ છું. ત્યાં ઘણું ઘણું તમારે મૂકવું પડે છે. તમારું હેટનું રીઝન, તમે જે ગ્રજીસ. એક પક્ષી હોય અને એ પક્ષી પાસે પાંખ છે પણ એના પગમાં બેડી છે, બંધાયેલું છે, તો પાંખ હોવા છતાં ઉડી શકતું નથી. એન્ડ આવી જ ગ્રજીસને શું કહેવાય? પૂર્વગ્રહ વગેરે જો તમારી પાસે હોય તો છતી પાંખ, છતી શક્તિએ તમે આકાશની ટૂર નહીં કરી શકો. તમે બંધાયેલા રહેશો. મારે એકદમ સંક્ષેપમાં 4-5 ચીજ આના માટે કહેવી છે. કેવા ગ્રજીસ હવે લેટ ગો. આપણે મહાકાલી એટલે લેટ ગો દેવી, લેટ ગો શક્તિ. કારણ કે એ મહાકાલી જેવી પ્રચંડ છે. થોડી વિકરાલ બી લાગશે પણ કામ બહુ સારું થશે. કારણ કે લેટ ગો આમ કસ કરી નાખશે તમારો. લેટ ગો. નંબર 1, રેસિડ્યુ ઓફ ધ પાસ્ટ, બટ બીજાના વ્યવહાર પ્રત્યે. વેરી સિમ્પલ. કોઈની સાથે કોઈ ઘટના ઘટી છે, ઘટના પૂરી થઈ ગઈ. કેટલી વખત તમે એને રિલીવ કરો છો? કેટલી વખત તમે એને યાદ કરો છો? કેટલી વખત તમે એને તાજું કરો છો? અને દર વખતે કાં તો થોડું હર્ટ કાં તો થોડું હેટ ઊભું કરો છો. બરાબર છે? બરાબર છે બહેનો? એનો મતલબ તો ખાસ છે. કાં તો તમે વધારે દુઃખી થાઓ અને હર્ટ, અને કાં તો એના માટે ગુસ્સો વધે, હેટ. ઘટના વખતે પણ નહોતો એટલું. ઘટના ઘટી જ્યારે તમારું અપમાન થયું ત્યારે તમે લેટ ગો કરી દીધેલું. પણ પછી જ્યારે યાદ આવે છે ને ત્યારે કે એમ કેવી રીતે લેટ ગો કરાય? પછી એને ટેવ પડી જશે. જેમ તને બી ટેવ પડી છે ને યાદ કરવાની, એને બી ટેવ પડી જશે વારંવાર કરવા. અને પછી થોડો ગુસ્સો ઉભો થાય કાં તો દુઃખ ઉભું થાય. આવી આપણી જીવનની દાસ્તાન છે કે નહીં? સો બીજાના વ્યવહારનું વારંવાર સ્મરણ કરીએ.
You carry this rejection with you in next birth. કોઈના માટે તમને એક ગુસ્સો આવો આને ન જ કરાય, આને આમ ન જ કરવું જોઈએ, આ ચીજને તમે લેટ ગો ન કરી શક્યા, એ આત્મામાંથી નીકળી નથી, રિલીઝ થઈ નથી. અને આત્મા હવે ડ્રેસ બદલે છે, એટલે કે એનો ભાવ બદલે છે. યુ આર ગોઈંગ ટુ કેરી ધીસ રિજેક્શન અલોંગ વિથ યુ. એન્ડ ઇન ધ હોલ પ્રોસેસ તમારી શક્તિ ઘટતી જાય છે, આત્મશક્તિ. The soul's energy gets depleted. અનંત શક્તિનો ધણી. પણ આ હોલ્ડ ઓન કરીને you will see, you will feel yourself weak, less powerful. શક્તિ તમારી ડિપ્લીટ થતી જાય છે. Let go. Let go. Past karma. અને જો ટાઈમ હશે તો હું સમજાવીશ વોટ આઈ મીન બાય પાસ્ટ કર્મ. હમણાં સમજી લો. હા, આમ તો કરતા પદ વખતે બધું સમજ્યા છો, ભોગતા કરતા ભોગતા પદમાં. સો લેટ ગો, ઇટ ઇઝ માય પાસ્ટ. વોટ ઇઝ કર્મ? વોટ ઇઝ ડેસ્ટિની? The energy coming out from me is karma. And that energy returning back to me is destiny. I know, I believe in destiny. I believe it's predestined. But who has written the destiny? You. Not someone else. કોઈ બ્રહ્મા, કોઈ વિધાતા, કોઈ કે ડેસ્ટિની નથી લખી, તે જ તારી ડેસ્ટિની લખી છે. તારા પૂર્વ કર્મનું ફળ સમજીને લેટ ગો કર. અથવા તો કોકનું એવું વર્તન તને યોગ્ય ન લાગ્યું હોય, એ એનો અત્યારનો મૂડ છે. અને મૂડ્સ આર ટેમ્પરરી. ડોન્ટ વી ટેલ આવરસેલ્વ્સ, આપણે બી કોઈ ખરાબ મૂડમાં હોઈએ તો એમ કહે તો તે વખતે એવું હતું, હવે મને કાંઈ નથી. એને પણ એવું જ હતું. સી વી આપણે એડવાઇસ કોઈને, કોઈ બહુ યાદ કરતું હોય મારી વહુએ આમ કર્યું, મારી વહુએ આમ કર્યું, અને તમારી ફ્રેન્ડ હોય તો તમે એને શું એડવાઇસ આપશો? હલો, છોડ ને હવે ભૂલી જાને, જે થયું તે થયું. વાય ડોન્ટ યુ અપ્લાય? કારણ કે જ્યારે તમે ડિટેચ રહો ને ત્યારે તમારામાંથી પણ આ ડાપણ નીકળે છે કે ભૂલી જાઓ, હવે આ એક ઘટનાને કેટલી વાર યાદ કરશો તમે? તમે જ દુઃખી થશો, એને તો કોઈ ફરક પડતો નથી. તમને યાદ કરીને દુઃખી થાઓ તો આપણે શું એડવાઇસ આપીએ છીએ કે હવે ભૂલી જાઓ ને જે બન્યું તે. સેમ વે વી અપ્લાય કે ભૂલી જા ને લેટ ગો. એનો બિચારો તે વખતે જરા આવેશનો મૂડ હતો, પણ આવેશ લાંબુ ટકે જ નહીં. મૂડ્સ આર ટેમ્પરરી. એના હોય કે તારા હોય, તો ભૂલી જા. સો નંબર 1, residue of the past, but others' behavior. Learn to let go. Why I was stressing on others' behavior, others' behavior, others' behavior? Because the second point is residue of the past, your mistakes. બીજાનું ભૂલી જાઓ પણ તમારું ભૂલી શકતા નથી. ખોટા પૈસા અપાઈ ગયા, એને વધારે અપાઈ ગયા. બાર્ગેન કર્યું હોત તો સસ્તામાં મળતે, આ તમારી ભૂલ છે. બાર્ગેન કર્યું હોત તો ચોક્કસ સસ્તામાં મળે. શિવ, તે જે ટેટુ બનાવ્યું છે ને, કેટલાનું બનાવ્યું તે? 3,500. મેં 500 રૂપિયાનું બનાવ્યું નથી, હા, એક્ઝામ્પલ છે. મેં 500 રૂપિયાનું બનાવ્યું છે, એ જ વ્યક્તિ પાસે. આઈ બાર્ગેન્ડ. નાઉ સી ધ રિગ્રેટ, સી ધ ગિલ્ટ કે હું ઉલ્લુ બની ગયો. હા, ઓકે ફાઇન, હવે તો પતી ગયું ને. Let go. So that first one was let go the mistakes of others. The second is let go your mistakes. Release it. જે તારે કરવું, એકવાર રડવું છે રડી, પણ પછી ભૂલી જવું પડશે. પ્રાયશ્ચિત લેવું છે તો પ્રાયશ્ચિત લઈ લે. મિચ્છામી દુક્કડમ કેવું છે, મિચ્છામી દુક્કડમ કહી દે. જે કરવું હોય તે કર, પણ ક્લોઝ. Shut it. કેટલાક બીજાનું ભૂલી શકતા નથી,
એટલા જ ખરાબ એ લોકો છે જે પોતાની ભૂલો ભૂલી શકતા નથી. આઈ વિલ નોટ કોલ ધેમ બેટર. ભૂલી શકતા નથી. ફોરગેટ. આ ફોરગેટ દેવી છે ને આજે. લેટ ગો દેવી, ફોરગેટ દેવી, રિમેન અનડિસ્ટર્બ એન્ડ શાંત અને હેપી. હેપી ને શાંત હું બોલતો નથી કારણ કે દેવીનું રૂપ જ એવું છે એટલે. So one was residue of the past, others' mistakes. Second was residue of the past, your mistakes. Let go. Release it from your system. સંકલ્પ કરો, નવી મેથડ અપનાવો, એપ્લાય કરો, પણ ખાલી એને યાદ કરી કરીને દુઃખી નહીં થાઓ. You will become weak. Soul's energy will be depleted. Okay? Third, expectations and scripts for others. બીજાએ કેવી રીતે બિહેવ કરવું જોઈએ, શું બોલવું જોઈએ, કેવી રીતે બોલવું જોઈએ, ક્યાં બોલવું જોઈએ, કેટલું બોલવું જોઈએ, બેફામ ના બોલવું જોઈએ, આ શોભે નહીં એવું ના બોલવું જોઈએ, આ બધી સ્ક્રિપ્ટ તે લખી છે. બીજાનું બિહેવિયર ઇઝ નોટ મેચિંગ યોર સ્ક્રિપ્ટ. I didn't say it's not matching Sarvagna Bhagavan. It's not matching your script. Tha dukhi. You can't accept it. Why? Because તારી સ્ક્રિપ્ટ ને મેચ થતું નથી. અને એને પણ એક સ્ક્રિપ્ટ લખી હતી કે તારે કેવી રીતે બિહેવ કરવું જોઈએ, એ બી મેચ થતી નથી. ટૂંકમાં એને કેમ બિહેવ કરવું જોઈએ એ તારી સ્ક્રિપ્ટને મેચ નથી કરતું, પણ તારે કેમ બિહેવ કરવું જોઈએ એની સ્ક્રિપ્ટને મેચ નથી થતું. સો યુ કાન્ટ એક્સેપ્ટ ધેટ પર્સન. જો સ્ક્રિપ્ટ ન લખ્યું હોત તો યુ વુડ બી ઇન અ સ્ટેટ ઓફ એક્સેપ્ટન્સ. પણ તે સ્ક્રિપ્ટ લખી છે, ટૂંકમાં તે એક્સપેક્ટેશન્સ બાંધ્યા છે. સો નાઉ વોટ્સ હેપનિંગ? ઇટ્સ નોટ મેચિંગ. સો યુ કાન્ટ એક્સેપ્ટ. સો ક્લેશ. સોરી, ક્લેશ. બંને રાઈટ છે. એક ઇંગ્લિશમાં છે, એક ગુજરાતીમાં છે. ક્લેશ થશે. ક્લેશ કેમ થાય છે? તો કે પેલી આવું કર્યું એટલે નો, તારી સ્ક્રિપ્ટમાં એને આમ કરવું જોઈતું નહોતું એટલે તને ક્લેશ થયો છે. એના વર્તનથી નહીં, એના વર્તનથી નહીં. તમને જેના ઉપર રાગ હોય અને એને તમે બોલાવો ને કે આવું છું કેમ બરાડા પાડો છો, પણ તને બહુ રાગ હોય તો તને કોઈ દુઃખ થતું નથી. પણ તને જેના ઉપર રાગ ન હોય એ આવું બોલે તો આવું કેવી રીતે બોલાય? બિકોઝ સ્ક્રિપ્ટ મેચ થતી નથી. વર્તન સાથે સંબંધ જ નથી. સ્ક્રિપ્ટને માં મેચ ન થાય, યુ કાન્ટ એક્સેપ્ટ, અને પછી ક્લેશ થાય છે. નાઉ યુ ડિસાઇડ, લેટ ગો. હે મહાકાળી, શક્તિનું આહ્વાન કરો. હે મહાકાલી, હે પાવર ઓફ લેટ ગો. હા, બસ આ ક્રોધ નામના અસુરનો નાશ કરવો જ છે. આ ડિસ્ટર્બન્સ નામના અસુરને મારે નાશ કરવો છે. And for that I have to release the negative energy from my system. So residue of the past, others' behavior. Residue of the past, your others' mistakes and your mistakes. Third, your expectations for others. Obviously, હવે fourth તો તમને ખબર છે. Your image. તમે જે તમારી બનાવો અને એમાં ફિટ ન થાઓ, અને એના કારણે અંદર કચવાટ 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 ઉભો થાય. You will never be happy. આ કઈ અધ્યાત્મ યાત્રા કઈ મેથેમેટિક્સ છે કે 5 દિવસ રહીશ? આમ કેટલાક કે આ વખતે તો અષ્ટાનિકા મહોત્સવમાં સંકેત પ્રાપ્ત કરવું જ છે. મેં તરત લખી દીધું, દુઃખી થશે. પુરુષાર્થ કર ને. પુરુષાર્થ કર, પણ એક ઇમેજ નહીં બનાવો. પછી એ ઇમેજ મેચ નહીં થાય, પછી યુ વોન્ટ બી એબલ ટુ એક્સેપ્ટ યોર સેલ્ફ.
તું એટલો ખરાબ નથી, પણ તું તારી જાતને વધારે ખરાબ માનશે અને એમાં તું દુઃખી રહેશે. યુ વિલ નેવર બી હેપી. Residue of the past, others' mistake. Residue of the past, your mistake. Script for others, script for yourself. Let go, release this negative energy. એટલે તમે જુઓ અમુક જગ્યા હજી ગામડાઓમાં કાળી ચૌદસના દિવસે સંધ્યા પછી, સાંજ પછી બહાર જવા ન દે. 4 રસ્તા પર ન જવા દે, મેલી વિદ્યા થઈ જશે, આ નજર લાગી જશે. અમે કેટલા વર્ષો આવું કર્યું છે, ભગવાન મળ્યા એની પહેલા કેટલું કર્યું. અને પેલું મેં સાંજીએ પાછી, મેં કેટલા વર્ષો સુધી મેં સાંજી છે, પણ રાતના, કાળી ચૌદસની રાતના જ. અને મેં સાંજી હોય એટલે અમે જ બહાર ન જઈએ, પછી એવા ભૂત જેવા દેખાય. ક્યાંક ક્યાંક બધું ટીલા ટીલા કરે ને આજે કાળી ચૌદસનો દિવસ. આ નેગેટિવ એનર્જી પકડવાની નથી, એને રિલીઝ કરવાની છે. બીજો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. આ મોટો ભૂત છે તારી અંદર. 5મું અને છેલ્લું હમણાં જ સૂજ્યું એક. આઈ એમ ઓલવેઝ રાઈટ. આ એક ભ્રમ તમારી અંદર જો સેટ થઈ ગયો ને, વોટ એવર આઈ થિંક ઇઝ રાઈટ, બહુ તકલીફ પડશે, બહુ તકલીફ પડશે. અધર્સ પર્સ્પેક્ટિવ, એને ન સમજવાની તમારામાં શક્તિ રહેશે, ન સ્વીકારવાની શક્તિ રહેશે. સમજવાની તાકાત નહીં રહે તમારામાં, એટલા તમે વીક બની જશો કે એનો વ્યૂ પોઈન્ટ શું છે. જેવું તમારાથી જુદું આવ્યું એટલે બોમ્બાર્ડ. પણ એનો વ્યૂ પોઈન્ટ, એનું પર્સ્પેક્ટિવ શું છે, ન સમજવાનું, ન સ્વીકારવાનું. સમજવાનું જ નથી તો સ્વીકારવાનું તો ક્યાં ક્વેશ્ચન છે. આટલું બધું અટેચમેન્ટ તારા વિચારથી ઇઝ નોટ ગુડ. આઈ કેન અન્ડરસ્ટેન્ડ કે તમે ટોટલી ડિટેચ્ડ અત્યારના મારે અપેક્ષા ન રાખવી જોઈએ, પણ આટલી બધું અટેચમેન્ટ પોતાના ઓપિનિયન્સ, વ્યૂઝ, થિંકિંગ સાથે ઇઝ કોલ્ડ બિગ ફેટ ઈગો. Attachment to the world is called mamatva. Attachment to your thinking is called ego. બંને attachment જ છે. Attachment to your thinking, your opinion, your views, કોઈ બી એક લખશો તો ચાલશે. Attachment to your opinions, viewpoints is called ego. Let go. Let go. હે મહાશક્તિ, હે માં, એવા આશીર્વાદ આપ, અથવા તો પોતાને કહેતા હો તો હે શુદ્ધાત્મા, એવી શક્તિ મારામાં પ્રગટે કે જીવનમાં કોઈ પણ ઘટના ઘટે. આર્ટ ઓફ વિથડ્રોલ સાધના છે આ. બોલાઈ ગયું બહુ સહેલાઈથી, આર્ટ ઓફ વિથડ્રોલ. તમને કાચબાનું તો ખબર છે ને, મેં વિવેક ચુડામણીમાં પણ કીધેલું અને અનેક વખત કીધું હશે. કાચબો, ટોર્ટોઇઝ. સો શેલ અને એના માથું અને 4 legs એ આમ બહાર ફરતા હોય. The tortoise is seeing an elephant coming. એ શું કરે? એ આખું એનું શરીરને વિથડ્રો કરી દે. And now it is the shell only. એમ કહેવાય છે કે એ શેલ ઉપર હાથી એનો પગ બી મૂકે તો બી શેલને કંઈ ન થાય. It does not get crushed. પણ જો રાઈટ ટાઈમે એને વિથડ્રો ન કર્યો હોત એનું માથું ને એના પગ, તો it would be crushed to death. Isn't it a beautiful example? આપણા મહાન આચાર્યોએ પણ કાચબાનું જ એક્ઝામ્પલ આપ્યું. You should know the art of withdrawal at the right time. I know કે તમે એક્ટિવિટીમાં છો એટલે આખો વખત વિથડ્રોલમાં નહીં રહી શકો. You have to throw back energy. બટ કોઈ ઘટના ઘટે, સમજો ક્લેશિત ઘટના, વાતાવરણ આવ્યું,
યુ શુડ નો ધી આર્ટ ઓફ વિડ્રોઅલ. તરત પછી હાથી જાય તો બી યુ આર અનટચ્ડ. મોટી ઘટના બને એટલે કે મોટો અન્યાય થાય તમને, અનટચ્ડ, અનડિસ્ટર્બ, અનક્રશ્ડ. બટ આર્ટ ઓફ વિડ્રોઅલ, if you get entangled in the situation, you will not withdraw and then you will get crushed or at least hurt. તમે નક્કી કરો શું કરવું છે. આ લેટ ગો ની શક્તિ માટે જે આગલો ગુણની જરૂર છે એ છે you should know where to keep your mouth shut. You should know કે બોલવું બી પડે તો બી તમારી એક્સપેક્ટેશન્સ ને વિડ્રો કરી લો. તમારા ટોટલ અંતર્મુખ એટલે આંખ બંધ કરીને ધ્યાન જ થઈ જાવ એમ નથી કહેતો. બટ વિડ્રોઅલ ઇન ધ સેન્સ કે હવે કોઈ પણ ચીજ થશે ને પણ ટચ નહીં થાય તમે. સો એક સ્વિચ જ દબાવી દેવાની છે. અહીંયા એક સ્વિચ, આ જો મારી સ્વિચ દેખાય છે, મૌલિકજીએ સ્વિચ આપી મને. આ તો અહીંયા આમ સીધું દબાવી દે ને અહીંયા, એટલે તમારે આટો બસ બધું વિડ્રોઈંગ સ્ટાર્ટ થઈ જાય. એન્ડ ધેન ગમે તે બને, પછી ગમે તે બને, you are going to remain untouched, undisturbed, stable, શાંત. એક કાલ્પનિક સ્વિચ જ નખાવી દોજો આજે. આજે કાળી ચૌદસ, દેવીનું આવાહન કરે કે એક સ્વિચ આપી રાખ, અને એ ભાન આપજે કે ક્યારે સ્વિચ ઓફ કરવાની, ક્યારે ઓન કરવાની. અને ઘટના બને એટલે તરત આમ એકવાર આમ હાથ ફેરવી દેવાનો. અહીંયા એકવાર ફેરવી લો આવી રીતે આમ. હા, પછી તમે જો ગુરગુર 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 બધું જ કે હવે જે કંઈ બને, હવે મને વધારે ગુસ્સો ઉત્પન્ન નહીં કરાવી શકે, દુઃખ ઊભું નહીં કરાવી શકે, હું મારામાં મસ્ત છું. ડેલી પ્રેક્ટિસ, ડેલી, લિટલ બિટ ઇન ધ મોર્નિંગ, લિટલ બિટ ભક્તિ, મેડિટેશન, થોડું બેબી સ્ટેપ્સ. હમણાં કુટીરમાં પેલા બે બેબીઝ છે ને, નાના નાના સ્ટેપ લે એટલે એને કહેવાય બેબી સ્ટેપ્સ, સ્મોલ સ્ટેપ્સ. 15 minutes only. સત્સંગ કે ભક્તિ કે મેડિટેશન, એન્ડ યુ સી હોલ ડે યુ રિમેન, ઇટ ગિવ્સ યુ એનર્જી હોલ ડે. 15 મિનિટ જેટલું. તમે બહુ બધું ધ્યાન કરો તો કલાક, 1.5 કલાક. બેબી સ્ટેપથી બી કામ થશે. યુ હેવ ટુ જસ્ટ ટેક કેર of your mental diet. ફિઝિકલ ડાયટનું કોણ કેર લે છે? ખાવા પીવા બાબત કોણ કેર લે છે? ડાયાબિટીક હોય કે વીગન હોય કે વેગન હોય, હા, તો આ ખાવું ને આ ન ખાવું ને, તળેલું ન ખાવું ને, સેલેડ વધારે ખાઓ અને પેલું કરવું ને પેલું ખાવું ને, બધું કેલ્શિયમ પણ વધી જાય તો પાછા સ્ટોન્સ થઈ જાય ને, પેલું વધી જાય તો આ થાય. તો યુ આર ટેકિંગ કેર of your diet. એના વિના યુ કાન્ટ remain healthy. એવી રીતે એક મેન્ટલ ડાયટ. ઇટ ઇઝ ધ મોડર્ન વર્ડ ઇઝ કોન્ટેન્ટ કન્ઝમ્પશન. કોન્ટેન્ટ કન્ઝમ્પશન. તમે શું અંદર ભરો છો ને, it plays a very, very important role in which state you are going to remain. Ninda, gossip, it's a mental diet. What is it? Is it tasty or healthy? Gossip. ક્યાં જો? આ બાજુ જો, આ બાજુ જો, બંને બાજુ જો. Gossip, નિંદા is a very tasty diet, but not healthy. ટેસ્ટી ખરી કે નહીં? તમે ખબર છે શું? હાયલા, see how tasty. કાંઈ લેવા દેવા નથી તમારી સાથે. It's a real tasty content. Tasty, but it's not healthy. હવે જુઓ તમારા વિકલ્પો, આગળના 2 કલાકના વિકલ્પો જુઓ. સત્સંગ વેરી વેરી હેલ્ધી. સ્ટાર્ટિંગમાં નોટ ટેસ્ટી, આગળ જતા very, very delicious. So we heard so many experience sharing, and એમાં કેટલા જણ બોલ્યા કે અમે શરૂમાં તો જોખા આવતા હતા સત્સંગમાં. Meaning
It must be healthy, but not tasty at all. Today, I can't miss any satsangs. વાત તો એની એ જ આવ્યા કરવાની છે. તો બી I don't want to miss any satsang. So that means it's becoming healthy and nutritious and delicious for you. But you have to take care of your mental diet. And એમાં content consumption is a very, very important thing. શું નાખો છો અંદર એ બહુ મહત્વનું છે કે આગળના 6-7 કલાક તમે કેવી મેન્ટલ સ્ટેટ તમારી રહેશે એના માટે બહુ મહત્વનું છે. Withdraw. So withdraw. From body consciousness to soul consciousness. દેહ ભાવ થી આત્મભાવ તરફ થોડું પણ સરકો દરરોજ. કેટલું કીધું મેં બેબી સ્ટેપ કેટલું કીધું? 15 મિનિટ, 15 minutes, do whatever you want. વાંચન ફાવે તો વાંચન, ભક્તિ ફાવે તો ભક્તિ, સત્સંગ ફાવે તો સત્સંગ ને ધ્યાન ફાવે તો ધ્યાન. અને બધું જ લો તો બેસ્ટ. થોડું સરખો, થોડું. અમે નાના હતા પેલી કોમિક્સ અમર ચિત્રકથા વાંચતા તો રામની, તો રાવણનો વધ કરવા માટે એરોસ છોડે. એક માથું પડે પણ તરત જ પાછું માથું ઊભું થઈ જાય. સો રામ તો કોન્ટેમ્પ્લેટેડ કે આનું રૂટ કોઝ શું છે. ત્યાં પ્રહાર નહીં કરું ત્યાં સુધી રાવણ મરવાનો નથી. રાવણ એટલે વિકાર, અને 10 માથા એટલે 10 વિકાર, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, માયા વગેરે વગેરે વગેરે. 10 વિકાર. પણ એક વિકાર કામ વાસના ઉપર કંટ્રોલ કરું તો વધારે ક્રોધી થઈ જાઉં છું, એકદમ ટચ મી નોટ થઈ જાઉં છું. ક્રોધ ઉપર કંટ્રોલ રાખું છું તો ત્રીજું કંઈક આવી જાય છે, ત્રીજું કરું તો ચોથું. આ બધું એક વિકાર બીજો વિકાર. એનું રૂટ કોઝ જ્યાં સુધી નહીં પકડું, અને રામચંદ્રજીને રૂટ કોઝ મળી ગયો કે નાભી, રાવણની નાભીને તું વધ કરશે, રાવણ મરી જશે. So what is that root cause of all the vikars in you? Deha bhav, body consciousness. So what should you be doing every day? 15 minutes. Shifting from body consciousness to soul consciousness. આત્મ ભાવમાં આવે એ માટે તમને જે ચિંતન ફાવતું હોય તો ચિંતન, ધ્યાન ફાવતું તો ધ્યાન, ભક્તિ ફાવતી હોય તો ભક્તિ, જે ફાવતું હોય પણ કંઈક ને કંઈક કરતા રહો એવરી ડે ખસવા માટે. Every day from body to soul consciousness, through satsangs, through meditations. In fact, વર્ષો પહેલા તો અમે આ બધા જ સાધના કરતા અને હું કરાવતો બી. ખબર દર કલાકે 1 મિનિટ ટિંગ ટિંગ થતી તમારી ઘડિયાળમાં? હજી થાય છે? હજી છે કેટલાની? વેરી ગુડ. સો that time the પ્રયોગ was, I think, late 90s. 1 કલાકમાં 1 minute જ્ઞાન, 59 minutes કર્મ, your activity, 59 minutes. But 1 minute pause, reflect on your pure nature. I am a pure, peaceful, powerful soul. So why am I feeling this hurt? Why this hate? Why this sankalp vikalp? રડવું કેમ આવે છે? ગુસ્સો કેમ આવે છે? If I am a peaceful soul, if I am a powerful soul, so give me only 1 minute per hour. 59 minutes I give you back. જાઓ જે તમારું કર્મ કરવાનું છે તે કરો. પણ ટિંગ ટિંગ થાય, તારે આંખ બંધ થાય તો બંધ, આંખ બંધ બી ન કરી શકતો હોય, withdraw. 1 minute. Now this is a baby step. When you don't know, it's an elephant step. So આજે બધાની બીજમ, અંકુરમ, દીક્ષાનું બધું લેવા આવ્યા હતા. I was telling કે live like a compass. So એક લેગ ઇન ધ સેન્ટર, બીજો લેગમાં જે પેન્સિલ ભરાવી હોય એનાથી સર્કલ્સ. પણ એક અહીંયા બરાબર મૂકો તો સર્કલ એકદમ પરફેક્ટ આવશે. આ નહીં હોય તો તમે ગમે તેટલા સરસ રીતે સર્કલ બનાવશો પણ એ સર્કલ એટલા સરખા નહીં થાય. But if you are soul conscious and then you perform your role, everyone is going to be happy with whatever you are doing. People around you are saying they are happy with you.
wonderful mother-in-law. Your sasu sasra will say, wonderful daughter-in-law. અને તમે શું કર્યું છે? ખાલી સોલ કોન્શિયસ રહ્યા છો. બાકીની બધી એક્ટિવિટી એ જ કરી છે તમે. પરફેક્ટ થશે. Are you understanding? So, you need to be detached. Withdrawal means what? Detached. Let go કરવો હોય તો તમારે આ કરવું પડશે. So if you get entangled in a situation with people and then you want to remain shant, you have to learn to withdraw and stay detached. So when I say stay detached, I am not saying running away from people. Did I say that? Running away, આપણે detached રહેવું છે, આપણે જવું જ નથી બાપા ત્યાં. No, running away from people, that is not my interpretation of the word detachment. It is coming near to your pure soul. Running away ની હું કોઈ વાત જ કરતો નથી. થોડું I am a pure, peaceful, powerful soul. Come nearer to this. That is what I mean detachment. Not running away from situations. Not running away from people. એ ભાગી જશો તો અંદરની ફિલ્મ સ્ટાર્ટ થઈ જશે. અને એ તો વધારે ભયંકર હશે. કારણ કે તમે જ બોલો ને તમે જ પેલો હોય તો શું જવાબ આપશે એમ કરીને ક્લેશ ઉભો કરો અંદર. પણ પેલા એવું કીધું જ નથી. પણ તમે તો ભાગી ગયા છો ને હવે. એટલે આમ કહેશે ને તો એને હું આમ સમજાવી દઈશ. પણ એને એવું કીધું જ નથી. એ તો બિચારો પ્રેમ ભાવમાં છે, ક્ષમાના ભાવમાં છે. પણ તમારા મેન્ટલ કેરેક્ટર તમે એટલી ડાયલોગ બાજી કરશો અને કહેવાય કલ્પના જલ્પના, કૃપાદેવનો શબ્દ છે, મીટે કલ્પના જલ્પના. તમે જ કલ્પના કરો ને તમે જ સંવાદ કરો અને તમે જ મોટો ક્લેશ ઉભો કરો અને પેલાના મનમાં એવું છે જ નહીં. So it's not running away from people, it is coming back home, ઘર વાપસી. Coming back. Just pause and reflect. I'm a pure, peaceful, powerful soul. મને શું ફરક પડે છે આમ કરે કે તે કરે? મારું શુદ્ધ સ્વરૂપ. હવે તો શક્તિની પૂજા કરીશ, શક્તિનું આવાહન કરીશ અને આ પ્યોરિટી, પીસ અને પાવર ને પ્રગટ કરીશ, મેનિફેસ્ટ કરીશ. એના માટે આ બધી શક્તિ પૂજા છે. 3 દિવસથી આજે જુદી જુદી દેવી એ અંતરની શક્તિ. કારણ કે સ્વરૂપ તો છે જ, પણ તો બી તું દુઃખી કેમ છો? કારણ કે એ શક્તિ પ્રગટ નથી થઈ. એ શક્તિને પ્રગટ કરવા માટે શક્તિની પૂજાનું અવલંબન આપણા ઋષિ મુનિઓએ બતાવ્યું છે. એવરીથિંગ ઇઝ સિમ્બોલિક. પ્યોર અધ્યાત્મ. અને એક વાર આ વિડ્રોવલ પછી ડિટેચ રહેવાની આર્ટ તમે શીખી લો, યુ વિલ રેડિયેટ સ્પિરિચ્યુઆલિટી, પાવર, શક્તિ, because you remain untouched and unaffected. ગમે તે થાય, શરીરના લેવલ પર કે પ્રસંગોના સ્તર પર કે ક્યાંય પણ કોઈ બી ઘટના બને, you will remain untouched, unaffected. People won't change. You have to learn to remain stable and shant. This is spirituality. People won't change. Why should people change? Why don't you learn the art of remaining stable by withdrawing and detached? અને જે બને let go, let go, let go. આ મહાશક્તિનું આહ્વાન છે. And then you experience it, the power. જે અત્યાર સુધી મારું સ્વરૂપ આવું છે, મારું સ્વરૂપ આવું છે, એના ગાના ગાતા હતા ને, પણ કંઈ અનુભવાતું નહોતું. પણ તમે આ કરો, લેટ ગો માટે, વિડ્રોલ માટે અને ડિટેચ રહેવાની એ અભ્યાસ પાડશો, યુ વિલ એક્સપિરિયન્સ યુ આર બિકમિંગ પાવરફુલ. કે આ ઘટના 2 વર્ષ પહેલા બની હતી, એમાં તો મેં કેટલો હંગામો કરી દીધેલો અને અત્યારનું મને કહેવાનું બી મન નથી થયું કે આવું તે કેમ કર્યું. આવું જ થવું જોઈએ. બિકોઝ લો ઓફ કર્મ ઇઝ ઓલવેઝ ફેર. ઇટ ઇઝ નેવર અનફેર.
બન્યું તે ન્યાય જ, જે બન્યું તે ન્યાય છે. You are not understanding the law of karma. So you want to question others' behavior. But whether you know, you are aware of the law of karma or not, you may not be aware of the law of gravity, but it works. અહીંયાથી હું ચાલવા લાગુ તો હું નીચે તરફ જ પડીશ, કારણ કે that is the law of gravity. પણ હું આ નથી શીખ્યો તો પણ તારા માટે આ જ લાગુ પડશે. તું શીખશે તો તું બચી શકશે, તું અહીંયા જ બદલે અહીંયાથી જશે. પણ law of, you don't know the laws of the country, અને પછી you are not going to be excused. You will have to face the consequences. So it's better you know the law of karma. Law of karma will work. It is never unfair. And once you realize the law of karma, તમને થશે કે then why should I feel hurt? Or why should I blame? You know the law of karma, right? Or you don't know? So energy coming out of you is called karma, and that energy coming back to you is called prarabdha, destiny. એટલે આવું કેમ મારી સાથે થાય છે, તે એવું કર્યું એટલે. હું બ્લેક બોલ નાખું, બીચ સાથે અથડાય અને પછી પાછું કયું આવે, રેડ બોલ આવે, તો that is really unfair. What is called fair? બસ તે પૂર્વ ભાવમાં આના માટે નેગેટિવ એનર્જી નાખી હતી. હવે શું આવે તો ફેર કહેવાય? નેગેટિવ ઇઝ કોલ્ડ ફેર. યસ, તે નેગેટિવ નાખી હોય તો નેગેટિવ જ આવી જોઈએ. ધીસ ઇઝ ધ લો ઓફ કર્મ. ઓવર. કર્મ સિદ્ધાંત ઓવર. Whatever is happening with you or to you is what you gave in the past. Past, present and future. ત્રિકાલ ગઈકાલથી ચાલે છે. Past, present and future. 3 કાલ. ત્રિકાલ. Past, present and future. What you do comes back to you. Now you can create the future of your choice. What you did came back to you. Past, present. And what you want in the future, you can choose. But phone કરીને તમે food મંગાવો છો ને, you choose. So why don't you choose your destiny? Meaning, you have to choose your thoughts and actions, because that's going to come back to you. Choose. બ્લેક બોલ નાખ્યા હતા, શું આવે તો ફેર કહેવાય? અને હવે મને આ બ્લેક બોલ નથી જોઈતું તો મારે શું કર? વોટ એવર યુ વોન્ટ, યુ સ્ટાર્ટ ગિવિંગ. વોટ ડુ યુ વોન્ટ? સો વોટ શુડ યુ ગિવ? બધા પીએચડી થઈ ગયા છે કર્મ સિદ્ધાંતમાં. Past, present and future. Past what you did, present that only is coming back to you and nothing else than that. Other person has no choice. વચમાં કોઈ આવી શકતું નથી. બ્લેક બોલ બસ. So am I helpless? Not at all. Now you start, what do you want tomorrow? તો આજે વ્હાઈટ બોલ નાખે. એના માટે ગુડ વાઇબ્સ, સારી ભાવનાઓ કરશે. અને પછી જો થોડા ટાઈમમાં એને તારા માટે સારી જ ભાવનાઓ થશે. હજારો વખત કીધું છે આ. તો ગઈકાલે જ કોઈને કીધું, મેં કીધું સત્સંગ પછી હું કુટીરમાં ગયો, 2 ટાબરાઓ આવ્યા, આર્યવીર ને અવિરાજ. બંનેને એની મા મારી પાસે મૂકી ગઈ ને બધા છું થઈ ગયા. એ લોકો એકદમ જાગ્રત હતા, સુઈને ઉઠ્યા હશે. જ્યારે આપણે સત્સંગ કરતા ત્યારે એ લોકો ઊંઘે, એટલે પછી એ લોકો એકદમ ફ્રેશ હોય. તો બંનેને હું રમાડતો હતો. તો પેલા અવિરાજને રમાડતા હતા કે બેટા, યુ આર અ પ્યોર સોલ and this Aviraj is just a dress, nothing more than a dress. So dress changes, but accounts don't shut on changing the dress. Accounts remain pending. You have to settle the accounts. You have to shut the accounts. અને એ તો આ ભાવમાં શીખજે બેટા. How to shut the accounts. મારા ભગવાને એ જ કર્યું.
34 વર્ષના આયુમાં ખાલી ક્લોઝિંગ સેરેમની. શું કાર્તિક પૂનમ હું ઉજવું? નેવર બોર્ન, નેવર ડાઈડ, નેવર મૂવ્ડ. Only changed the dress, but settled all his accounts. Never to come back to Bharat Kshetra again. He'll never come back in this form to us again. Because all the accounts are shut. You have to learn this. Our dress, say this is a blue dress. In blue dress, I borrowed 1,000 rupees from Shanai. Shanai, you lend money to anyone or no? You do? So I borrow 1,000 rupees from you. And I'm in a blue dress and I borrowed from you. So tomorrow I change my dress from blue to red. Fortunately, અમને કોઈ ડ્રેસ કોડ નથી એટલે વાંધો નથી. અને અષ્ટાનિકા પ્રતિષ્ઠા મહોત્સવમાં શું ડ્રેસ કોડ રહેવાનું છે બધું પરમ દિવસે અનાઉન્સ થશે. Meaning there is no dress code. So that also you need to announce, no? Otherwise there is an anxiety. કે 8 કલર એ લોકો રેનબોમાં બી 7 કલર હોય છે. અને બ્લેક કલર તો અહીંયા પહેરાય નહીં. બ્લેક નથિંગ, યોર બેલ્ટ, એવરીથિંગ વિલ બી ટેકન આઉટ. નથિંગ બ્લેક એક્સેપ્ટ યોર હેર. સો યસ્ટરડે વી હેડ અ મીટિંગ. તો મૌલિક છે કે આપણે ડ્રેસ કોડનું બી અનાઉન્સ કરી દે તો લોકો જરા શાંતિથી ધર્મ ધ્યાન કરે. બધા મુંબઈ ભાગે છે ખાલી ડ્રેસ કરાવવા માટે. અમે લોકો 100 જણ તો લકી છે, અમારે કોઈ નવો ડ્રેસ કરાવવા જવાનું નથી. ડ્રેસ એન્ડ અડ્રેસ એવરીથિંગ ઇઝ ફિક્સ્ડ. પણ બીજાને તો એન્ઝાયટી થાય ને કે શું છે, એટલે પહેલા કીધું કે આપણે એમ લખીએ કે નો ડ્રેસ કોડ. એટલે નેમીજી કે કોઈ કીધું કે ના, નેગેટિવ ભાષા તો વાપરવાની જ નહીં કંકોત્રીમાં કે કશા, નો વાપરવાનું નહીં. તો કોઈકે સજેસ્ટ કર્યું કે એટલું જ લખીએ કે ડ્રેસ. ન્યૂડ નહીં આવી જતા, ડ્રેસ. તો જો કેવું તમને હસવું આવ્યું, એટલે આ બી નહીં ચાલે. એ ત્રીજાએ કીધું ડ્રેસ એટ ધ બેસ્ટ. ડ્રેસ એટ ધ બેસ્ટ એટલે શું? કારણ કે આપણે તો બીજાના ઓપિનિયનથી જીવવાનું ને પાછું. આપણે હજી સરસ્વતી દેવીની પૂજા જ ક્યાં કરી છે? એટલે તારું બેસ્ટ શું છે તો એ હું લઈ આવું. નો, આખો પ્રોગ્રામ તમને કહીએ છે. મારી મમ્મીને તો મેં કીધું તું જેવી છે તેવી આવજે, પ્લેન વ્હાઈટ કપડામાં, અને that is your best. So dress at the best. At your best. અને છતાં બી તને કંઈક જરીના ને પેલા શું ભારે કમ પહેરવા હોય. જન્મ મહોત્સવ ક્યારે છે? 24-25 નહીં, 26 ને 27. 2 દિવસ જન્મ મહોત્સવ છે. એક દિવસ દેવલોકમાં, એક દિવસ મનુષ્ય લોક. એમાં તારે કઈ પહેરવું હોય તો પહેરજે. 30 અને 31. 30મીએ ગુરુ મંદિરની પ્રતિષ્ઠા છે અને 31મીએ જિનાલયની પ્રતિષ્ઠા. એમાં તારે કઈ ભારે કમ પહેરવું હોય તો પહેરજે. અમે તો સફેદ પહેરવાના છે, અમને કોઈ વિકલ્પ નથી. અને તમારી પાસે કોઈ એક્સપેક્ટેશન નથી. અમે કોઈની સ્ક્રિપ્ટ લખી નથી. કોઈની સ્ક્રિપ્ટ લખતા અમને જ શીખ્યા છે કે બીજાની સ્ક્રિપ્ટ નહીં લખવાની, કે આ શું પહેરીને આવ્યા છે. પણ નો વેસ્ટર્ન ક્લોથ્સ અલાઉડ અને નો હાફ પેન્ટ અલાઉડ. ભાઈ બાકડા માટે તમે કંઈ કરજો. હાફ પેન્ટ નોટ અલાઉડ ને બેલ બોટમ નોટ અલાઉડ. હવે ફાઇનલી એ લોકોએ શું નક્કી કર્યું ને કહેશે બધું અનાઉન્સ થશે. તમને એમ લાગશે કે આટલું તો છે, મારે મુંબઈ જવાની જરૂર જ નથી. અને બહુ ખરાબ દેખાશો. તું તો કોર્નરમાં બેસજો, સાઈડમાં બેસજો, પાછળ બેસજો. એમાં આટલી ઉપાધિ કેમ કરો છો પણ? નહીં. So basically now I'm in red dress. And you come to me and say, what about my $1,000 rupees? So I said, what 1,000? I have not borrowed anything in the red dress. So okay, your dress never borrowed from me. You borrowed from me. Your role didn't borrow from me. Your soul borrowed from me. So the soul has to repay all the karmic accounts. Just changing the dress, you are not excused.
કોક ભાવમાં મેં લીધું છે તો આ ભાવમાં મારે આપવાનું. ધીસ ઇઝ ધ કર્મ ફિલોસોફી. ઓ માય ગોડ. તો મહાકાલી માતાનું પૂજન પાછળનું રહસ્ય એ છે કે અંદરના જે કષાયો રૂપી વિકાર છે એના નાશ કરવા માટે આ લેટ ગો નામનું ત્રિશૂલ જોઈશે. લેટ ગો, વિડ્રોલ કે ડિટેચમેન્ટ, જે સ્વરૂપે સમજવું હોય આ કલા થોડી થોડી શીખવી પડશે. અને એના માટે આ શક્તિનું આવાહન જ્ઞાનીઓએ, મુનિઓએ, ઋષિઓએ બતાવ્યું છે. સૌને ફલીભૂત થાય એવી મંગલ ભાવના. મંત્ર સિદ્ધિના ઉદ્દેશથી કરવામાં આવતો મંત્ર જાપ એ કાળી ચૌદસના દિવસની ખાસ લાક્ષણિકતા છે. રત્નત્રયીની આરાધના અર્થે અષ્ટકર્મ નિવારવા અને પાંચેય જ્ઞાન ઉપરના આવરણ હટાવવાના હેતુએ પરમ પૂજ્ય પ્રભુશ્રીજીએ દિવાળીના દિવસોમાં 36 માળા સમૂહમાં ફેરવવા આજ્ઞા ફરમાવી હતી. પ્રથમ 3 માળા સહજાત્મ સ્વરૂપ પરમગુરુની, ત્યારબાદ 28 માળા પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવની અને અંતે 5 માળા આત્મભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે ના જાપની આજ્ઞા થઈ હતી. તો ચાલો પરમ પૂજ્ય પ્રભુશ્રીજીએ દર્શાવેલ આજ્ઞા શ્રી બોધામૃતજીમાં ટાંકેલ તેનું સંક્ષિપ્ત પઠન કરી જાપમાં લીન થઈએ. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ એ મંત્રની 3 માળા પ્રથમ ગણવી. પહેલી માળામાં સમ્યક દર્શન પામવાની ભાવના, બીજીમાં સમ્યક જ્ઞાન અને ત્રીજીમાં સમ્યક ચારિત્રની ભાવના કરવી. 28 માળા પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ એ મંત્રની નીચેની ભાવના સહ ફેરવવી. પહેલી 3 માળા મિથ્યાત્વ મોહનીય, સંકિત મોહનીય અને મિશ્ર મોહનીય ક્ષય થવા એટલે ક્ષાયિક સંકિત થવા એ 3 માળા ફેરવવી. પછી અનંતાનુબંધી ક્રોધમાન માયા લોભ જવા 4 માળા અને અપ્રત્યાખ્યાની ક્રોધમાન માયા લોભ જવા બીજી 4 માળા, પ્રત્યાખ્યાની ક્રોધમાન માયા લોભ જવા ત્રીજી 4 માળા અને સંજ્વલન ક્રોધમાન માયા લોભ જવા ચોથી 4 માળા. આમ કશાય ટાળવા એ 16 માળા થઈ. હવે 9 માળા 9 દોષ જવા ફેરવવાની છે. હાસ્ય, રતિ, અરતિ, ભય, શોક, દુગંછા, સ્ત્રીવેદ, પુરુષવેદ, નપુંસકવેદ એ મલિન ભાવ ક્ષય થવા 9 માળા ગણવી અને 5 માળા રહી તે જ્ઞાન ઉપર આવરણ કરનાર 5 કર્મો ટાળવા ભાવના કરવાની છે. એક મતિ જ્ઞાન નિર્મળ થવા, બીજું શ્રુત જ્ઞાન પ્રગટવા, ત્રીજું અવધિ જ્ઞાન થવા, ચોથું મનઃપર્ય જ્ઞાન ઉપજવા અને 5મું કેવળ જ્ઞાન પ્રકાશવા. 5 માળા આત્મ ભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રેની ગણવી. આમ જ્ઞાની ભગવંતની કૃપા ખાલી એક ક્રમ આપવા સુધી ન અટકતા દરેક માળા ગણતા અંતરમાં શું ભાવ સેવો, શું પ્રાર્થના કરવી તે પણ દર્શાવી છે. તો ચાલો તેમાં લીન થઈએ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, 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 સહજાત્મ સ્વરૂપ
स्वरूप परम गुरु सहजात्म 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 स्वरूप परम गुरु
Sapsuro Param Guru, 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 Sahajatma Swarup Param Guru, Sahajatma Swarup Param Guru, Param Guru Nigran Sarvagna Dev, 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 Param Guru Nigran
Bhagavad
Bhagavad
Bangladesh
Ramana
Parvati
Dev
Hare
Sarve
આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના ભાવતા જીવલા હે કેવળ જ્ઞાન રે આત્માના ભાવતા જીવલા હે કેવલા ને રે આત્માના
Adamın
परम कृपाळु देव की जय, त्रिलोकनाथ की जय, आज के आनंद की जय, श्री धर्मपुर तीर्थ अष्टानिका प्रतिष्ठा महोत्सव की जय। ओ